હિરલબેન આપણા ઘરની આબરૂનો ઉંબરો ઓળંગતા હોય ને, મને એવું લાગી રહ્યું છે. અને દીકરી તો બાપનો શ્વાસ છે, પણ જ્યારે શ્વાસ રૂંધાય છે ત્યારે માણસ જીવી નથી શકતો. આ ઈર્ષ્યારૂપી દરિયામાં પ્રેમરૂપી નાવડી તો હંકારી મૂકી છે, પણ મને બહુ ડર લાગે છે. તારી આ શરણાઈના સૂરને મરશામાં ન બદલી નાખું તો મારું નામ પણ રાકેશ નહીં. માંડવે વંઠે લવેવલી લટકા કરતી આવે જો. આ દેવરાજ પટેલના મોઢામાંથી નીકળેલું વેણ એટલે લોઢામાં લીટો. કમકારી તું ખોડલ માવડી, કાગવડ વાળી ખોડલ માવડી, અમે ના કોઈ તારો પાર કે જગમાં. એ હિરલ આ ઘરમાં પગ મૂકશે પછી સોનલ રાજગઢ આવશે. કે હું આ ઘરમાં હવે પાછી આવીશ તો હિરલબેનને સાથે લઈને આવીશ. નક્કી અમારા સંસ્કાર સિંચનમાં કઈ ખામી રહી ગઈ છે, ભૂલ રહી ગઈ છે. હિરલબેન, મારા ખાતર નહીં તો મારા નાનકડા બાળકને ખાતર હું તમને હાથ જોડું છું.